गुड मॉर्निंग। आज आप नवो लेक्चर स्टार्ट करिए छे। जो आप एक लास्ट दाखिल बाकी है स्वाध्याय बराबर 11.37 पहला ही सॉल्व कर लीए पची आप थोड़ूक आ चेप्टर ने लगता एमसीक्यू सॉल्व करिए प्रीवियस इयरना बधाए कॉम्पिटिटिव एक्जाम। तो जो फर्स्ट में शू कहे कि न्यूट्रॉन और प्रोटोन में रहेला क्वार्क्स अपूर्णांक विद्युत भार धरावे। आपने बधाई ख्याल है कि क्वार्क्स विद्युत भार है ई बे टाइपना हो, एक तो यू क्वार्क्स हो विद्युत भार हो प्लस 2/3 हो, डाउन क्वार्क्स हो डाउन क्वार्क्स विद्युत भार -1/3 हो। तो प्रोटोन और न्यूट्रॉन है आ यू और डी बेना बनेला है। तो मिलिकन ऑइल ड्रॉप प्रयोग में आ केम न देखाणु के आ अपूर्णांक विद्युत भार धरावे। तो आनी माटे पहला तमारे मिलिकन नो ऑइल ड्रॉप नो प्रयोग समझवो पड़े। आपणे थोड़ुंक जोई लईए के शुं छे। तो जी मिलिकन नो ऑइल ड्रॉप नो प्रयोग हतो, मिलिकन नो प्रयोग ऑइल ड्रॉप नो ई कंईक आवो हतो के तमे जो तो एने शुं कर्युं हतुं के एक बे विद्युत भारित प्लेट राखी हती। शुं कर्युं हतुं? एक विद्युत भारित प्लेट राखी हती, एमनी वच्चे विद्युत क्षेत्र निर्माण कर्युं हतुं। आ विद्युत क्षेत्र छे, आ रीते कंईक विद्युत क्षेत्र निर्माण कर्युं हतुं अने आ प्लेटनी अंदर एक होल राख्यो हतो। उपरथी अहींया एक स्प्रे राख्युं हतुं, स्प्रे ने लीधे अहींया सूक्ष्म ऑइलना ड्रॉप्स छे ई आम स्प्रे थाता। एटले शुं थाशे के आ होल खूब ज सूक्ष्म होवाथी आमांथी सूक्ष्म ऑइलना ड्रॉप छे आम नीचे आवशे। तो ऑइल ड्रॉप छे आ जी ऑइलना जी कण छे, आ जी प्रवाहीना कण छे ए विद्युत भारित छे। केवा छे? विद्युत भारित है। तो आप 11th में जोई गया अथवा तो आप फर्स्ट चेप्टर में आने रिलेटेड एक दाखिल है 1.25 बराबर 25 दाखिल है कि में शू थे कि अँ ते जो तो आ इलेक्ट्रॉन धरावत बूंद है ऑइल ड्रॉप है। ऑइल ड्रॉप पर नीचे तरफ गुरुत्वाकर्षण बल लगते एट्ले कि FG लगते, ऊपर तरफ विद्युत बल लागशे आ विद्युत क्षेत्र ने लीधे। आनी अंदर आ ड्रॉप उपर वात करूँ। हवे एक एवो समय आवशे के ज्यारे आ बन्ने बल सरखा थई जाशे, बन्ने बल सरखा थई जाशे त्यारे ऑइल छे ई स्थिर थई जाशे, एनी उपर लागता कुल बळनो सरवाळो झीरो थशे। एटले आपणे ने कहीशुं के आ केवुं छे के ज्यारे FG इज इक्वल टू FE त्यारे इक्विलिब्रियम में छे एवुं आपणे कहीशुं बराबर, संतुलन में छे। तो ई टाइमे आपणे ऑइल ने जोवानो छे। एटले आ बाजू एक माइक्रोस्कोप पण राखेलुं होय छे के तमने ख्याल आवी जाय के ऑइल क्यारे ऑइलनो ड्रॉप छे ई क्यारे स्थिर थई गयो, हवामां ચોંટી ગયો, હવામાં સ્થિર થઈ ગયો, એનો વેગ ઝીરો થઈ ગયો બરાબર। એ રીતે આપણે જોશું। તો આ પ્રયોગ ઉપરથી આ કમ્પેરિઝન ઉપરથી આમાં હજી એક બળ એને ઇન્ક્લુડ કર્યો હતો કે એ હતો ડ્રેગ ફોર્સ હતો બરાબર, કે આપણે પહેલાં ભણી ગયા છીએ કે એ 56 કહેવાય એને શાંતા બળ કહેવાય બરાબર। આની આપણે 11th માહિતી મેળવી ગયા છીએ, એ પણ એને આમાં ઇન્ક્લુડ કર્યો હતો બરાબર। તો હવે તમે જુઓ તો અહીં શું થાય છે કે ઓઇલ ડ્રોપ છે, આ ઓઇલ ડ્રોપ ઉપર વિદ્યુત ભાર છે એ હવામાં સ્થિર કરેલો છે। કઈ રીતે સ્થિર કરેલો છે? અહીંથી આ વિદ્યુત ક્ષેત્ર છે એ વિદ્યુત ક્ષેત્રને વધારી વધારી અને FE ને વધારવાનું છે। કેટલું વધારવાનું છે? કે જે FG જેટલું થાય એટલું વધારવાનું છે બરાબર। એક સમયે આ બે સરખા થઈ જશે ત્યારે ઓઇલ ડ્રોપ છે એ સ્થિર થઈ જશે, સંતુલનમાં આવી જશે। આ સમયે આપણે FS ઇક્વલ ટુ QE અને FS ઇક્વલ ટુ MG આ બંનેને સરખાવી ઓઇલ ડ્રોપનું દળ તમને ખ્યાલ હોવું જોઈએ, ઓઇલ ડ્રોપનું દળ આપણને ખ્યાલ હોવું જોઈએ બરાબર। દળ ખ્યાલ હોય તો તમે ક્યુ ફાઇન્ડ કરી શકો, આ બંનેને સરખાવો તો QE ઇઝ ઇક્વલ ટુ MG, QE ઇઝ ઇક્વલ ટુ MG। બધી વસ્તુ ખબર છે, વિદ્યુત ક્ષેત્ર તો મેં જ એપ્લાય કર્યું છે એટલે મને ખબર હોય મેં કેટલું મોકલ્યું છે। આ તમારે ગોતવાનું હોય બરાબર અને જી તમને ખબર હોય એટલે તમને ક્યુ મળી જાય, ઓઇલ ડ્રોપ ઉપરનો વિદ્યુત ભાર મળી જાય। આ એક્સપેરિમેન્ટ એને ઘણી બધી વાર રિપીટ કર્યો અને જુદા જુદા ઓઇલ ડ્રોપ ઉપરનો વિદ્યુત ભાર ફાઇન્ડ કર્યો। આ રીતે આખું એક ટેબલ બનાવ્યું કે બધાનો વિદ્યુત ભાર એને ફાઇન્ડ કર્યો અને ઘણા મોટો એક્સપેરિમેન્ટ કર્યો, એક્સપેરિમેન્ટ કર્યો, દરેક બૂંદ ઉપરનો વિદ્યુત ભાર ફાઇન્ડ કર્યો અને ઘણો બધો ડેટા લખ્યો, ઘણા બધા અંક અહીંયા લખ્યા। પછી એ બધા અંકો ઉપરથી એ માહિતી ઉપરથી આ બધા વિદ્યુત ભારોના મૂલ્ય ઉપરથી એને શું કર્યું કે એને એવું ફાઇન્ડ કર્યું
कि दरेक विद्युत भार छे ई कोई एक मूलभूत विद्युत भार ना पूर्ण गुणांक में होय छे। बधाए जी आ नंबर आवशे ने जी विद्युत भारों ना मूल्य आवशे ई कोई एक मूलभूत नंबर ना पूर्ण गुणांक में मळ्या ने ई नंबर क्यों होतो तो ई नंबर होतो ई 1.6 × 10⁻¹⁹ का। इने शू जोयुं के अहींया जेटली पण किंमत आवे छे आ क्यू नी जेटली पण किंमत आवे छे ई बधी आना गुणांक में छे तो आ कंईक मूलभूत कण होवो जोईए। आ मिलिकन नो ऑइल ड्रॉप नो एक्सपेरिमेंट हतो एनी उपरथी एने इलेक्ट्रॉन नो विद्युत भार फाइंड कर्यो अने एने नोबेल प्राइज मळ्युं छे। बराबर छे, एक्सपेरिमेंट आपणे न थावतुं पण खूब ज महत्वनो एक्सपेरिमेंट छे फिजिक्स नी दृष्टिए। हवे तमे जो आपणो क्वेश्चन शुं कहे छे के मिलिकन ने एवं केम न खबर पड़ी कि हजी आनी अंदर पण आ प्रोटोन नो विद्युत भार छे, आ प्रोटोन नो विद्युत भार छे कि आनी अंदर पण बे सूक्ष्म विद्युत भार आ बे रहेला छे एवी केम खबर न पड़ी, आ आपणो क्वेश्चन छे। क्वेश्चन समझाई गयो? हालो तो हवे आंसर लखीए कि तमे जो आंसर हूँ लखाऊ छु ईज वर्ड में तमारे लखवानुं छे। तो आनो आंसर पेलो ए, એમાં આન્સર જોવો તો એમાં એવું તમારે લખવાનું છે કે ક્વાક્સ વચ્ચેના ક્વાક્સ ખૂબ જ પ્રબળ બળથી જોડાયેલા હોવાથી તેમને છૂટા પાડી શકાતા નથી તેથી મિલિકનના પ્રયોગમાં ક્વાક્સની માહિતી મળતી નથી। આવું કેમ? જો હજી સમજો કે અહીંથી આ ઓઇલ ડ્રોપ છે ને એ શક્ય એટલે નાના રાખવાના, શક્ય એટલા ઓઇલ ડ્રોપ છે એ નાના રાખવાના। નાનો ઓઇલ ડ્રોપ હશે, ઓછો વિદ્યુત ભાર હશે, તમારે ડ્રોપને નાના બંને એટલા નાના કરવાના અને અહીંયા એક નાનો હોલ રાખવાનો કેમાંથી ખૂબ જ ઓછા પ્રમાણમાં ઓઇલ ડ્રોપ બહાર નીકળી શકે અને એ જ વિદ્યુત ક્ષેત્રમાં જાય, નાનામાં નાનો ઓઇલ ડ્રોપ જાય એવી વ્યવસ્થા કરવાની। પણ તમે જુઓ કે એમાં નાનામાં નાનો ઓઇલ ડ્રોપ કરતા જાઓ છતાં પણ તમે આ લેવલ સુધી ક્યારેય ન પહોંચો, ક્વાક્સના લેવલ સુધી। બરાબર છે, એટલે કે આપણે એવું કહી શકીએ કે જો ક્વાક્સ વચ્ચેનું ખૂબ જ બળ છે એ પ્રબળ હોય એટલે કે મિલિકનને એ દેખાણું નહીં અથવા એ જોઈ શકાણું નહીં। બરાબર, તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ કેટલું સુધી ગયું તો એ સુધી, ઠીક છે। બીજો મિલિકનનો એક્સપેરિમેન્ટ લખવાની જરૂર નથી, બરાબર। બીમાં શું કહે છે કે ઈ બાય એમ એ જોડાણમાં શું નવું છે અને શા માટે આપણે ઈ અને એમ એકલાની વાત કરતા નથી? તો તમે જુઓ કે આપણે તમે ઓલવેઝ તમે ફિઝિક્સમાં જોશો ને તો ઈ બાય એમ ગુણોત્તરની વાત થતી હોય છે, ઓલવેઝ ઈ બાય એમ ગુણોત્તર, ઈ બાય એમ ગુણોત્તર। સિમ્પલી ઈ અને સિમ્પલી એમ એનો ગુણોત્તર તમે અલગથી કાંઈ કામનો હોતો નથી, તો આવું પૂછે છે આવું શું કામ થાય છે કે અલગથી ઈ અને એમ ગુણોત્તર શું કામ કામના છે? તો એમાં આપણે એવું લખી શકીએ કે ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રના મૂળભૂત સમીકરણ, કે ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રના મૂળભૂત સમીકરણ ક્યાં છે? ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રના મૂળભૂત સમીકરણ, તો વિદ્યુત ક્ષેત્રનું તો આપણને ખ્યાલ છે, શું છે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ, કે વિદ્યુત ક્ષેત્રમાં તમે જે ઉર્જા આપો એ બધી ગતિ ઉર્જામાં રૂપાંતરિત થઈ જાય। બરાબર, કે વી સ્થિતિમાનમાં ઈ ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરો તો એને આટલી ગતિ ઉર્જા મળે એ વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ છે। અને ચુંબકીય ક્ષેત્રમાં આપણને ખ્યાલ છે કે ક્યુ વી બી ઇઝ ઇક્વલ ટુ એમ વી સ્ક્વેર અપોન આર, આ તમે ચોથા ચેપ્ટરમાં ભણી ગયા હોય, ક્યુ નથી આપણે પાસે અહીંયા ઇલેક્ટ્રોન છે એટલે અહીં ઈ લખવાનો, તો આ વિદ્યુત ક્ષેત્ર માટે છે અને આ ચુંબકીય ક્ષેત્ર માટે છે।
तो बे में तमे जो कि खाली ई के खाली एम नहीं आता ई बाय एम गुणों धरावे छे अने तमे आम लई जाओ एम ने एटले कि अहीं तमने ई बाय एम गुणोत्तर जोवा मळशे अहीं पण सेम ज वस्तु छे एम ने तमे नीचे लई जाओ तो अहीं तमने ई बाय एम गुणोत्तर जोवा मळशे तो आपणे एम कही सकीए कि चुंबकीय क्षेत्र अने विद्युत क्षेत्र ना मूलभूत समीकरण में खाली ई नथी ने खाली एम पण नथी ई बाय एम छे आखो गुणोत्तर आवे छे एटले आपणे कहीशुं के आखो गुणोत्तर महत्वनो छे बराबर के अही आ समीकरण में e by m आवता होवाथी मात्र e के मात्र m नू महत्व नथी परंतु e by m ગુણોત્તરનું મહત્વ છે બરાબર આપણો બી નો આન્સર હવે જો સી શા માટે સામાન્ય દબાણે વાયુઓ અવાહક અને ઓછા દબાણે વાયુઓ વાહક હોય છે આ તમારે નોલેજ એ થશે કે જ્યારે સામાન્ય દબાણ હોય સામાન્ય નહીં બરાબર સામાન્ય સામાન્ય આ મારી માટે બોલું છું સામાન્ય દબાણે વાયુઓ અવાહક હોય આ નોલેજ છે બરોબર અને નીચા દબાણે વાયુઓ વાહક બની જાય તો આ પૂછે છે આવું શું કામ થાય તો આનો સિમ્પલ આન્સર છે કે વાયુઓ અવાહક શું કામ છે કારણ કે વાયુઓ રેન્ડમ મોશન કરતા હોય છે વાયુના કણો હોય ખૂબ જ રેન્ડમ મોશન આમ અથડાતા હોય એવી ગતિ કરતા હોય છે તો એને લીધે તમે જ્યારે ઇલેક્ટ્રોનને પસાર કરવા જાઓ પસાર ન થઈ શકે કારણ કે અથડામણ ખૂબ જ વધારે હોય બરાબર વાયુના જે કણ છે એ ખૂબ જ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે તો એને લીધે અથડામણ ખૂબ વધે છે સામાન્ય દબાણે પણ નીચા દબાણે વાયુના કણ હોય ને છૂટા છૂટા થઈ જાય ખૂબ જ છૂટા થઈ જાય એટલે અથડામણ ઘટી જાય નીચા દબાણે વાયુના કણ છે એ છૂટા થઈ જવાથી અથડામણ ઘટી જશે અથડામણ ઘટી ગઈ તો વાહકતા વધી જશે અથડામણ ઘટી ગઈ અવરોધ ઘટી ગયો તો વાહકતા ઓટોમેટિકલી વધી જશે તો આપણે એ જ લખશું કે નીચા દબાણે વાયુના કણ ભેગી અથડામણ ઓછી થવાથી વાયુની વાહકતા વધે બરાબર એટલે ત્રણ લખી લ્યો હજી બે બાકી છે એ હમણાં લખવું બરાબર હલો હવે લાસ્ટ બે જો તો ડીમાં એવું પૂછે છે કે દરેક ધાતુને ચોક્કસ કાર્ય વિધેય હોય છે એ આપણને ખબર છે દરેક ધાતુને ચોક્કસ કાર્ય વિધેય હોય છે જો આપાત પ્રકાશ એકરંગી હોય તો શા માટે બધા જ ફોટો ઇલેક્ટ્રોન સમાન ઉર્જાથી બહાર નીકળતા નથી તો પેલા ક્વેશ્ચન સમજો કે તમને એવું પૂછે છે કે બધી જ ધાતુને ચોક્કસ કાર્ય વિધેય હોય છે કાર્ય વિધેય એટલે શું તો કાર્ય વિધેય એટલે આપણને ખ્યાલ છે કે ઇલેક્ટ્રોન ઉત્સર્જન માટે ન્યૂનતમ ઉર્જા કેવી ઉર્જા ન્યૂનતમ ઉર્જા તો ઇલેક્ટ્રોન ઉત્સર્જન માટે ન્યૂનતમ ઉર્જા એને કાર્યવિધેય કહેવાય પણ અહીંયા આપણને શું પૂછે છે કે તમે જુઓ કે સપોઝ કે અમારી પાસે એક ધાતુ છે બરાબર આ ધાતુની સપાટી છે એની અંદર આ આપણે જુદા જુદા સ્તર વિચારી લ્યો આપણે કક્ષાઓ વિચારીને એમ કક્ષા વિચારી લ્યો કે આ જુદી જુદી કક્ષાઓ છે જુદા જુદા ઉર્જા સ્તર છે એમાં સૌથી ઉપરના ઇલેક્ટ્રોન અહીંયા છે પછી થોડાક આ સ્તરમાં છે પછી થોડાક ઇલેક્ટ્રોન આ ત્રીજા સ્તરમાં છે તો તમે જુઓ કે આપણે જે કાર્યવિધેય જોઈએ છીએ ને એ સૌથી જે વહેલા બહાર આવશે ને એની માટે જરૂરી ઉર્જા છે સૌથી પહેલા કયા ઇલેક્ટ્રોન બહાર આવશે કયા ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે આપણે સૌથી ઓછી ઉર્જાની જરૂર પડશે તો આ સપાટીમાં આ ઇલેક્ટ્રોનને બહાર કાઢવો હશે તો મારે સૌથી ઓછી ઉર્જાની જરૂર પડશે એ ઉર્જાને આપણે કાર્યવિધેય કહી દીધું
એટલે કે આ ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટેની ઉર્જા એને આપણે ફાઈ ઝીરો કાર્યવિધેય કહીએ છીએ. બરોબર છે? પણ એવું નથી, અહીંયા તમને શું પૂછે છે કે અહીંયા પૂછે છે કે તમે આની ઉપર પ્રકાશ આપાત કરો તો જેટલા પણ ઇલેક્ટ્રોન બહાર આવશે બધા સરખી ઉર્જાના હશે કે નહીં હોય, અને નહીં હોય તો શું કામ નહીં હોય, એવો ક્વેશ્ચન પૂછે છે. તો તમે જુઓ કે આની ઉપર આપણે એક પ્રકાશ આપાત કરીએ, સપોઝ કે અહીં એક પ્રકાશનો ઉદગમ છે, સોર્સ કહી દઈએ, ને એમાંથી પ્રકાશ બહાર આવે છે. બરોબર? એ પ્રકાશની જે અંદરના ફોટોન છે એ ફોટોનની ઉર્જા સપોઝ કે 5 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. કેટલી ઇલેક્ટ્રોન વોલ્ટ છે? 5 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. હવે સૌથી સપાટીના જે ઇલેક્ટ્રોન છે એને બહાર કાઢવા માટે સૌથી ઓછી ઉર્જાની જરૂર પડશે. તો સપોઝ કે આ ઇલેક્ટ્રોનને બહાર કાઢવો હોય તમારે, તો એની માટે કાર્યવિધેય છે, આ ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટેની ઉર્જા છે એ આપણે વિચાર લઈએ કે 2 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. પછી જેમ જેમ અંદર જાઓ એમ બહાર કાઢવા માટે ઇલેક્ટ્રોનને ઉત્સર્જન માટે આપવી પડતી ઉર્જા વધી જશે, કારણ કે એ વધારે પ્રબળ બળથી જકડાયેલા હોય છે અંદરના ઇલેક્ટ્રોન. એટલે કે આ ઇલેક્ટ્રોનને બહાર કાઢવા હોય તો એની માટે ઉર્જા સપોઝ કે 3 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, અને સૌથી નીચેના છે એને બહાર કાઢવા માટે ઉર્જા 4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. બરોબર? બહાર કાઢવા માટે આપવી પડતી ઉર્જા એ 4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, 3 છે અને 2 છે. હવે તમે જુઓ તો અહીંથી બહારથી હું 5નો પ્રકાશ આપાત કરું અને એ પ્રકાશ આ ઇલેક્ટ્રોન ઉપર પડે છે, તો એમાંથી બહાર કાઢવા માટે કેટલી વપરાઈ ગઈ? 2 ઇલેક્ટ્રોન વોલ્ટ વપરાઈ ગઈ. તો આ ઇલેક્ટ્રોન જો બહાર આવશે તો એની ઉર્જા હશે 3 ઇલેક્ટ્રોન વોલ્ટ. 5 આવી હતી, 2 બહાર નીકળવામાં યુઝ થઈ ગઈ, તો વધી કેટલી? 3. આ એની ગતિ ઉર્જા હશે, આ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા 3 ઇલેક્ટ્રોન વોલ્ટ હશે. હવે 5નો પ્રકાશ છે એ સપોઝ કે આ ઇલેક્ટ્રોન ઉપર આપણે આપાત કર્યો, આ ઇલેક્ટ્રોન ઉપર, ઈ સ્તરમાં બહાર કાઢવા માટે ઉર્જા 3 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો જ્યારે આ ઇલેક્ટ્રોન બહાર આવશે, આ ઇલેક્ટ્રોન બહાર આવશે, 5 આપી હતી, એમાં એની માટે બહાર નીકળવા માટે ઉર્જા 3 છે, તો જ્યારે બહાર આવશે ત્યારે એની ગતિ ઉર્જા વધી કેટલી? તો 5 - 3 એટલે 2 ઇલેક્ટ્રોન વોલ્ટ આની ઉર્જા હશે. હજી નીચેના સ્તરના ઇલેક્ટ્રોન ઉપર આપણે પ્રકાશ આપાત કરી દીધો, અહીં પ્રકાશ પહોંચાડી દીધો, તો અહીં શું થશે કે જ્યારે આ ઇલેક્ટ્રોન બહાર આવશે તેમાંથી 4 એની કાર્યવિધેય જેટલી ઉર્જા છે, એને બહાર કાઢવા માટે આપવી પડતી ઉર્જા 4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો આ જ્યારે બહાર આવશે ત્યારે એની ઉર્જા 5 આપી હતી, એમાંથી 4 વપરાઈ ગઈ બહાર નીકળવા માટે, તો વધી 1 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે ક્વેશ્ચન રીડ કરો કે આપાત પ્રકાશ એક રંગી હોય તો શા માટે બધા જ ફોટો ઇલેક્ટ્રોન સમાન ઉર્જા સાથે બહાર નીકળતા નથી? કારણ કે દરેકને બહાર કાઢવા માટે આપવી પડતી ઉર્જા જુદી જુદી હોય છે. આપણે જે કાર્યવિધેય નક્કી કર્યું છે એ તો ખાલી સપાટીના ઇલેક્ટ્રોન માટે જ. બરોબર? બાકી અંદરના ઇલેક્ટ્રોન એની માટે જુદી જુદી ઉર્જા હોય બહાર નીકળવા માટે. એ બધી આપો એટલે જ્યારે એ બહાર નીકળશે ત્યારે મળતી ગતિ ઉર્જા પણ જુદી જુદી હશે. એટલે જ આપણે કહીએ છીએ કે આ માટે ફોટો ઇલેક્ટ્રોન જુદું જુદું ઉર્જા વિતરણ ધરાવે છે, સમાન ઉર્જા ધરાવતા નથી. આ બે એક જ ક્વેશ્ચન છે. બરાબર? આપણો આન્સર લખવું હોય તો લખી લઈએ આપણે. કાર્યવિધેય ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે ન્યૂનતમ ઉર્જા દર્શાવે છે. બરાબર? ન્યૂનતમ ઉર્જા દર્શાવે છે જે બાહ્યતમ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલ છે. કાર્યવિધેય તો ખાલી આપણે બહારના ઇલેક્ટ્રોન માટે જ વ્યાખ્યાયિત કર્યું છે. બરાબર? અંદર માટે જાઓ તો કાર્યવિધેય વધતું જાય. આમ બધા ઇલેક્ટ્રોન સમાન ઉર્જા સ્તરમાં હોતા નથી, તેથી તેમને બહાર કાઢવા જુદી જુદી ઉર્જા જરૂરી છે.
બરાબર, કે તેમને બહાર કાઢવા માટે જુદી જુદી ઉર્જા જરૂરી છે. તેથી ઉત્સર્જિત ઇલેક્ટ્રોન પણ જુદી જુદી ગતિ ઉર્જા ધરાવે છે. આ આપણો આન્સર બરાબર લખી લ્યો. હાલો પછી છેલ્લે ઈ કરીએ ત્યાં હું ઇંક પૂરી લઉં. હાલો છેલ્લો ઈ લખાઈ ગયું. તો છેલ્લો ઈ થોડોક અલગ ક્વેશ્ચન છે બરાબર, સમજવા જેવો છે. આ કાઢ નાખું, તમારે ડ્રો કરવું હોય તો કરી નાખો, પણ માહિતી માટે જ. આપણો આન્સર ખાલી આ બે પોઈન્ટમાં જ આવી જશે બરાબર. થઈ ગયું. હાલો લાસ્ટ ઈ, કે ઇલેક્ટ્રોનની ઉર્જા અને વેગમાન સાથે સંકળાયેલ દ્રવ્ય તરંગની આવૃત્તિ અને તરંગ લંબાઈ નીચેના સમીકરણ વડે આપવામાં આવે છે. એ તમને એવું કહે છે કે અહીં દ્રવ્ય તરંગની વાત કરે, પહેલાં જોઈ લેવાનું કોની વાત કરે છે. એટલે એ લખ નાખી કે દ્રવ્ય તરંગ માટે, કોની માટે વાત થાય છે, દ્રવ્ય તરંગ માટે ઉર્જા ઇઝ ઇક્વલ ટુ એચ એફ, એફ નહીં પણ અહીંયા ન્યુ લખ્યું છે તો આપણે ન્યુ લખીએ બરાબર, ઇઝ ઇક્વલ ટુ એચ ન્યુ આવૃત્તિ જ છે. અને લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન પી, આ બે સૂત્ર વડે ઉર્જા અને તરંગ લંબાઈ આપવામાં આવે છે એવું આપણને કહે છે. તો આપણે લેમડાનું ભૌતિક મહત્વ છે, તમે જુઓ અત્યાર સુધી આપણે દ્રવ્ય તરંગમાં જે કંઈ વાત કરી છે, ધ બ્રોગલી તરંગ લંબાઈ અને પછી તરંગ લંબાઈ ઉપર આપણે આગળ ફાઇન્ડ કરવાના ઘણા બધા સમીકરણ લખ્યા છે બરાબર. તો એ બધા સમીકરણમાં આપણે મહત્વ લેમડાને જ આપ્યું છે. તમે જુઓ દ્રવ્ય તરંગ માટે આપણે ઓલવેઝ લેમડા ફાઇન્ડ કરીએ છીએ, આ લેમડા જ ફાઇન્ડ કરીએ છીએ, ક્યારે આપણે આવૃત્તિ ફાઇન્ડ કરતા નથી. આવું શું કામ આ પૂછે છે કે અહીં લેમડાનું ભૌતિક મહત્વ છે દ્રવ્ય તરંગ માટે પણ આવૃત્તિનું નથી, શું કામ? ક્વેશ્ચન સમજાણો કે દ્રવ્ય તરંગ માટે લેમડાનું મહત્વ છે આવૃત્તિનું નથી, એવું શું કામ? તો તમે જુઓ કે દ્રવ્ય તરંગ સાથે આ સીધો આન્સર જ લખી છે આપણે બરાબર, દ્રવ્ય તરંગ સાથે સંકળાયેલી આવૃત્તિ, આવૃત્તિ ઉપરથી શું મળે? આવૃત્તિ ઉપરથી ઉર્જા મળે. આ જુઓ સમીકરણ, આવૃત્તિ ઉપરથી શું મળશે? ઉર્જા મળશે. તો દ્રવ્ય તરંગ સાથે સંકળાયેલી આવૃત્તિ તે કણની નિરપેક્ષ ઉર્જા સાથે સંકળાયેલી છે. કોની સાથે સંકળાયેલી છે? નિરપેક્ષ ઉર્જા સાથે. હવે નિરપેક્ષ ઉર્જા કાંઈ કામની હોતી નથી. આપણે સ્થિતિ ઉર્જાના કન્સેપ્ટ તમે સેકન્ડ ચેપ્ટરમાં જોઈ ગયા હોય બરાબર, કે સ્થિતિ ઉર્જાનું સાપેક્ષ મૂલ્ય મહત્વનું છે બરાબર. સ્થિતિ ઉર્જાનું સાપેક્ષ મૂલ્ય મહત્વનું છે, એનું નિરપેક્ષ મૂલ્ય કોઈ મહત્વનું નથી. હું એમ કહી દઉં કે મારી પાસે 1000 જૂલ સ્થિતિ ઉર્જા છે તો હશે, આપણે શું કરીએ બરાબર, એનું કોઈ નિરપેક્ષ મૂલ્ય કાંઈ મહત્વનું નથી. પણ હું એમ કહું કે અહીં બાજુમાં એક વ્યક્તિ ઊભો છે, એની સાપેક્ષે મારી ઉર્જા 1000 છે. એનો મિનિંગ શું થયો કે એની સાપેક્ષે મારી પાસે 1000 જૂલ ઉર્જા વધારે છે. તો આ કંઈક કામની માહિતી થઈ, કે સરખામણી કરી કે બાજુવાળા પર્સનથી મારી ઉર્જા 1000 વધારે છે. એટલે કે આપણે કહીએ છીએ કે સ્થિતિ ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય કોઈ મહત્વનું નથી, સાપેક્ષ મૂલ્ય જ મહત્વનું છે. સેમ વસ્તુ અહીંયા થશે કે આવૃત્તિ ઉપરથી તમને જે ઉર્જા મળશે ને એ કણની નિરપેક્ષ ઉર્જા મળશે, એ કોઈ કામની હોતી નથી. એટલે જ આપણે લખશું કે નિરપેક્ષ ઉર્જા સંકળાયેલી છે જે મહત્વની નથી. નિરપેક્ષ ઉર્જા જ મહત્વની નથી એટલે કે તેથી આવૃત્તિનું ભૌતિક મહત્વ એટલું બધું છે નહીં બરાબર છે. આ પ્રાંત જ્યારે સામે તમે તરંગ લંબાઈનું જુઓ, આપણે કીધું કે તરંગ લંબાઈનું મહત્વ છે આવૃત્તિનું નથી, નથી કહી દીધું. હવે લેમડાનું મહત્વ શું છે? આખું ચેપ્ટર ભણી ગયા હવે તો, કે લેમડાનું મહત્વ શું છે કે લેમડા ઉપરથી તમે કહી શકો કે જે કણ છે એ કેટલી તરંગ પ્રકૃતિ ધરાવે છે. જો લેમડા બહુ મોટી હોય તો તરંગ પ્રકૃતિ વધુ હોય, પછી લેમડા ઉપરથી તમે એનું વિવર્તન કેટલું થશે એ કહી શકો
बराबर एवी बधी घटनाओ तमे समझावी सको बराबर जेम के इलेक्ट्रॉन नु विवर्तन एनी उपरथी इलेक्ट्रॉन माइक्रोस्कोप आपणे फाइंड कर्यो छे तो लेमडा उपरथी कही सको पछी लेमडा उपरथी आपणे एक नवी एप्लिकेशन पण शीखा के जी धातु छे अथवा जी पदार्थ छे एना बे स्तर वच्चेनुं आ रीते पदार्थ में जी अणुओनी गोठवणी थयेली छे तो आ अंतर केटलुं हशे ई पण आपणे लेमडानी हेल्पथी कही शकीए छे आ लेमडाना क्रमनुं होय बराबर आवी बधी एप्लिकेशन आपणे शीखी गया छे पण आवृत्ति उपरथी आपणे कंई शीखा नथी कारण के आवृत्ति महत्वनी ज नथी तो निरपेक्ष ऊर्जा साथे संकळायेली छे अने एनी कोई वेल्यू होती नथी बराबर तो अहींया आपणे आ आखुं चेप्टर पूरुं करीए छीए नेक्स्ट लेक्चरमां छे ते आपणे आ चेप्टरना छे ने ई प्रीवियस ईयर क्वेश्चन्स करशुं बराबर छे थैंक यू